બોલિવૂડ એક્ટર ગોવિંદા શિવસેનાના સિંધી જૂથમાં સામેલ થઈ ગયા છે. ઉદ્ધવ જૂથે મુંબઈ ઉત્તર પશ્ચિમ બેઠક પરથી અમોલ કીર્તિકરને પોતાના ઉમેદવાર બનાવ્યા છે, ત્યારે ગોવિંદા આ બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડી શકે છે. ગોવિંદાએ બુધવારે પૂર્વ ધારાસભ્ય કૃષ્ણા હેગડે સાથે મુલાકાત પણ કરી હતી, ત્યારથી જ તેમના ચૂંટણી લડવાની અટકળો ચાલી રહી છે. મહારાષ્ટ્રમાં ભાજપ, શિવસેના અને એનસીપીના ગઠબંધન વચ્ચે લોકસભા ચૂંટણી માટે સીટ વહેંચણીની ફોર્મ્યુલા લગભગ નક્કી થઈ ગઈ છે. રાજ્યની 48 બેઠકમાં લોકસભાની જે બેઠકો છે તેમાંથી ભાજપને 27, શિવસેનાને 14 અને એનસીપીને 15 બેઠક પર ચૂંટણી લડવામાં આવશે. જોકે બંને તેની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં કરવા માટે તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. તો બીજી તરફ લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે નામાંકન કરવાની છેલ્લી તારીખ હતી, ત્યારે મહાગઠબંધન દ્વારા હજુ સુધી બેઠકોની વહેંચણી અને ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી નથી. દિલ્હીમાં ગુરુવાર સુધીમાં આરજેડી કોંગ્રેસ વચ્ચે બેઠકોનો દોર ચાલુ રહ્યો છે, ત્યારે હવે શુક્રવારે પટનામાં સીટોની વહેંચણીની જાહેરાત કરવામાં આવશે. અગાઉ એવી અપેક્ષા હતી કે ગુરુવારે એટલે કે આજે સીટ વહેંચણીની જાહેરાત કરી દેવામાં આવશે. તો હવે બોલિવૂડના સ્ટાર છે તેઓ પણ ચૂંટણી લડવા માટે તત્પર હોય તેવું સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. ભાજપ, કોંગ્રેસ અને એનસીપી દ્વારા તેઓને ટિકિટ પણ આપવામાં આવી રહી છે. એનસીપી દ્વારા કુલ 6 જેટલા અભિનેતાઓ છે તેઓને મેદાને ઉતારવામાં આવ્યા છે. તો ભાજપમાંથી પણ અનેક જે બોલિવૂડના સ્ટાર છે તેઓને મેદાને ઉતારવામાં આવ્યા છે, ત્યારે હવે ચૂંટણીની અંદર બોલિવૂડ સ્ટાર અને બોલિવૂડ એક્ટર ગોવિંદા પણ એન્ટ્રી મારી શકે છે. મુંબઈ પર તેઓ ચૂંટણી લડી શકે છે, ત્યારે મહારાષ્ટ્રમાં ચૂંટણીની સીટ માટે તેઓની પણ ચર્ચા હવે વધી રહી છે. મહાગઠબંધનની સીટોની વહેંચણીની આવતીકાલે જાહેરાત ક્યારેક થઈ શકે છે તેવું પણ અનુમાન અત્યારે સેવાઈ રહી છે, તેવી શક્યતાઓએ પણ જોર પકડ્યું છે. જોકે હજુ સુધી સીટોની જાહેરાત અને સીટો પરના ઉમેદવારો છે તેઓની જાહેરાત કરવાની બાકી છે. જોકે આવતીકાલે તેની જાહેરાત થઈ શકે છે તેવી શક્યતાઓ છે તે ખૂબ જ પ્રબળ બની ચૂકી છે અને સેવા રહી છે. ત્યારે હવે બોલિવૂડ એક્ટર ગોવિંદા પણ શિવસેના સિંધી જૂથ સાથે જોડાઈ શકે છે. મુંબઈ ઉત્તર પશ્ચિમ બેઠક પરથી તેઓ ચૂંટણી લડી શકે છે, ત્યારે હવે અભિનેતાઓ પણ રાજકારણમાં પ્રવેશ કરી રહ્યા છે. અનેક અભિનેતાઓ છે તે રાજકારણની અંદર પ્રવેશ કરી રહ્યા છે. તો આજ મુદ્દે વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા દિવ્યેશ પરમાર સુરતથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. દિવ્યેશ, માહિતી મળી રહી છે કે હવે અભિનેતાઓ છે તેઓ પણ રાજકારણમાં રસ દાખવી રહ્યા છે અને અનેક મોટા જે દિગ્ગજ અભિનેતાઓ છે તે રાજકારણમાં ચૂંટણી લડવા માટે સામેલ થવા જઈ રહ્યા છે. શું છે વધુ માહિતી? ચોક્કસથી, જે પ્રકારે આ મોટા અભિનેતાઓની વાત કરવામાં આવતો તેમાં ખાસ કરીને જે પ્રકારે ગોવિંદા છે તે ગોવિંદા શિવસેનામાં જે પ્રકારે જોડાયા છે, આ સમગ્ર વાત કરીએ તો જે પ્રકારે જે ગોવિંદા છે તે અગાઉ પણ સાંસદ જે છે તે રહી ચૂક્યા છે, ત્યારે ખરેખર કહી શકાય કે જે પ્રકારે આ ગોવિંદાએ જે શિવસેના છે કે જે એકનાથ શિંદેની આ શિવસેના છે તેની ઓફિસે પહોંચ્યા હતા અને ત્યારબાદ ગણતરીની કલાકોમાં તેણે શિવસેના જોઈન કરી હતી. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અત્યારે આ સમગ્ર સિલસિલો ચાલી રહ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વાતાવરણ અને માહોલની વાત કરીએ તો ખૂબ જ ગરમાટો જોવા મળી રહ્યો છે. કારણ કે જે પ્રકારે એકનાથ શિંદેની પાર્ટી જે શિવસેના છે તેમાં ગોવિંદાની એન્ટ્રી થઈ છે, એટલે સ્પષ્ટ કહી શકાય કે જે પ્રકારે બોલિવૂડ સ્ટાર જે આ ગોવિંદા છે તે ગોવિંદા અગાઉ પણ જે કહી શકાય કે સાંસદ જે છે રહી ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત આ પ્રકારે એકનાથ શિંદેની જે શિવસેના છે તે શિવસેનામાં જોઈન્ટ થયા છે. ખરેખર કહી શકાય કે જે પ્રકારે 2004માં જે ચૂંટણી લડ્યા હતા અને 2004 થી 2009 સુધી તેઓ સાંસદ રહ્યા હતા અને ત્યારબાદ જે 14 વર્ષ છે તે 14 વર્ષના સમયગાળા બાદ ફરીથી એક વખત તે જે શિવસેના છે તેમાં જોડાયા હતા, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે પ્રકારે આ સમગ્ર વાતાવરણ જે છે તે ગરમાયું છે. કારણ કે જે પ્રકારે મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં જે ગઠબંધનોની વાત ચાલી રહી છે અને મહારાષ્ટ્રની સમગ્ર વાત કરવામાં આવે તો ત્યાં ગઠબંધન કહી શકાય કે જે પ્રકારે ચાલી રહ્યા છે તેને લઈને અનેક અટકળો વચ્ચે જે પ્રકારે આ અભિનેતા ગોવિંદા જે છે તેમાં શિવસેના જે છે તેમને જોઈન કરી છે તેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. કહી શકાય કે આ લોકસભાનું જે ચુનાવ ચાલી રહ્યું છે ને આ ઇલેક્શનમાં ઉમેદવારી ની જે પેલું લિસ્ટ છે તેનું એમાં પણ 8 ઉમેદવારો જે છે તેમના નામ સામે આવ્યા છે. તેમાં કહી શકાય કે જે પ્રકારે આ ગોવિંદા જે છે તે શિવસેનામાં જોડાતા અનેક અટકળો ઉભી થઈ છે અને જે પ્રકારે અત્યારની વાત કરીએ તો જે
ખાસ કરીને આ શિવસેના જે છે તે ક્યાંક ને ક્યાંક ગોંધાનો સમાવેશ કરી અને ભાજપ સાથે જે પ્રકારે એકનાથ શિંદે નું જે ગઠબંધન ચાલી રહ્યું હતું તે પ્રકારે ગોવિંદાને પણ આ શિવસેનામાં જોઈન કરીને ફરીથી તેમને ચૂંટણી લડાવે તેવી વાત સામે આવી રહી છે. જી જી દિવ્યેશ, તમામ વિગતો સાથે જોડાયા તે બદલ આભાર.